1 વાગ્યો. આ ભેહુને પાણી પાવાનું હોય, આ બધું ઘાસ નાખવાનું હોય, પણ ના આ બધું તો મારે જ. ભાઈ રેડી નાખો માં આવું છું. ભૂખ્યું થઈ ગયું યાર. ગંગુ 5 કલાકથી તો ગઈ હશે કપડા ધોવા. લે ખા બટાકા લે. અરે ખાજે શાંતિથી, અને હમણાં તને પાણી પાઈ દઉં થોડી વારમાં. પણ આ તારી માં છે ને, આ ગંગુડી ઈ તો ઈથી નહીં આવે. મને તો લાગે આ પાછો કોકની આને ઝઘડો કરી બેઠી હશે. આખું ગામ ને ખબર છે નકરી બાદ બાદ જ કરતી હોય. કેટલી સમજાવી પણ સમજતી જ નથી. શું કરવાનું? હા આજે તો વારો પાડી દઉં. જોજો કોઈની ભેગી બાજી હોય ને તો મારે આ કામ આ ખેતરના કામ કરવા કે એને ઝઘડામાં મને કઈ ખબર જ નથી પડતી. ભાઈ મારે શું કરવું ઈ જ છે, પણ હું એને જોઈ લઈશ. આ તો જો કોઈને બાજી છે ને તો એને ભૂકા બોલાવી દઉં. અરે હા બાબા હા તને દઉં છું. તું હું રાડે રાડ થઈશો. ખાજે ખાજે ધરાઈ ધરાઈ ખાજે. હા લે લે લે. હા ક્યાં રૂવી વાડે ગઈ છે? આવી નહીં. મારે જવું પડશે. ખાવા તો દે. હું કરે છે? इंदिरा विनिमा गई तेरे ओ इंदिरा विनिमा. ખબર પડી કે પાણી પીવું છે. હાલ તાર માટે પાણી લઈ આવું. हमारे टोडले बैठो रे मोर क्या बोले रे मोर क्या बोले. हमारे टोडले बैठो हाय. टोडले बैठो रे मोर क्या बोले. हाँ रे हाँ કુવાની કાઠે આવી ગઈ કલમુહી. ફેશનની ભરેલી ફેશન તો આની ઉપર જ તૂટી પડી છે. ઓય જોતી નથી? આડા ઉડાડું છું તો. આજકાલ તો છે ને અમારાથી જલે છે. આટલી હું રૂપ સુંદરી દેખાવ છું અને આજો ગામડાની ગમાર. આ ગધડા જેવી લાગે છે. આટલો બધો મેકઅપ કરીને છે આની રૂપ સુંદરી. ઓહો મેકઅપ હે તો તું તો જાણે આ લાલ લિપસ્ટિક કરતી જ નથી. હે અમે તો ગામડાના શીખ્યા લાલી લિપસ્ટિક. તું જો સજી ડજી ના ક્યાંથી માંગી આવી ઘાઘરો ને બાઘરો કોકનો. ઓહો કોકનો નથી. હા મારા બાપે આપ્યો છે. હા અને સાંભળ, હા હું છે ને શહેરની ભણેલી ગણેલું છે. તારે જેમ ગામડાની ગમાર નહીં. હા તો બાપ ઘાઘરા આલે કોઈ? અરે બાપે તો બધું ઓજીયાણું બધું કર્યું છે. તાર જેમ નહીં. હા હવે મૂંગી રેની ને કે તારા ઝટિયા તાણી ના કુંડીમાં ડુબાડ દઈશ. ઓહો તું મને શું ડુબાડનારી? હા તું મને કુંડીમાં ડુબાડીશ, હું તને કુવામાં ડુબાડી દઉં એવું છું. હા મૂંગી મન ન કે ધોકે ધોકે તારી કેડ ભાંગી નાખી. ઓહો તું શું વાળી કેડો ભાગવાની? હા કેડો તો તારો વર ભાગશે. હા મારો વર હું ગોકળો ભાંગે તારો વર ભાંગે તારી કેડ. ઓહો મારો વર તો વિદેશ ગયો છે. હા તારા વર ની જેમ નહીં. હા કે ભેંસો પાછળ ફર્યા કરે. તારો વર વિદેશ ગયો છે એટલે તો ફાટી હાલી છો. આટલી બધી ગામના છોકરાને બગાડું છું. ઓહો તો તને કે મને જલન થાય છે. હા તું છોકરાને આડે બાંધીને ફરને તારે. તો તારા બાપનો આરો નથી, આ ગામ આખાનો આરો છે. તો હું એ જ કહું છું, તારી એકલીનો આરો નથી. તે કપડા પોડી થઈને એમ કપડા ધોવા માંડી. આ ફેશનમાં હાલી બાજુ ને આ ડોલ લઈને કોઈ પાણી ભરવા આવે? હે હા તો ગામડામાં ડોલ પાણી તે પાણી લઈને ભરવા આવી. એમાં તારા બાપનું શું થયું? બેડું લઈને આવીને ખબર પડે. ઓહો બેડું આટલું બધું ઉચકાતું નથી. હા મારાથી હવે મૂંગી રે ને કે ધોકે ધોકે તારું ડાચુને સૂંધી નાખીશ. જોયું. હા ગામડાની ગમાર જાને નકર ધોકો મેલીશ ને કેરબેટ ભાંગી નાખીશ. હાલી છૂટી છે અહીંયા. ક્યાં જાઉં છું? હાલી અહીંયા પાસી ગુડા તરમ તાકાત હોય તો બાજવાની. કાં ધોકો ભારે એટલે બીક લાગી? અચ્છા કલમુહી મને કીધું હે તે મને કીધું હે રે આ ડોલ
હાલી શું છૂટી છો મારા વર ગોપલાને કહીશ ને તો તારા ઢીંડા ભાંગી નાખશે. અરે તારો ગોબલું તો મારી આમાં આગળ પાછળ ફરે છે હા અને તું દાદાગીરી ના કર આ ડોલ છે ને માથામાં છૂટે મારીશ ને આ ધોકો ને તારા ભોલમાં નાખીને ભોલ તોડી નાખીશ, હા. ઓહો ધોકા વાળી મોટી ના જોઈ હોય તો હા આ જુઓ તો બા આ જુઓ અહીંયા લે બાલ આખડું લઈને આયા એ તારું કેમ બોલો કરો જો બા જો કેવી આ રંગલી રૂપલી થઈ. બા કરો તારા બાપનો નહીં આ હું એ જ કહું છું કે એના બાપનો નહીં આ આઈ કલમુઈ બાજવા. મારો અરે બા હું શહેરની નવી નવેલી આવી છું તો મને ખબર ના હોય હા ભલે નવી આપણે ભાગ નહીં કરવાનું નકા ધોકા ફરી વળે જો ફરી વળો, મારો ને બા ધોકા હાલો આઈ મારો મારો ને ફરી વળો. ના બા મને કપડા ધોવા દો હું તો કપડા ધોતી હતી શાંતિથી. પાલા મને શું કામ મારો છો બાબુ તો નવી આવેલી છું હા ભલે નવી આવી પણ ભાગ નહીં કરવાનું. બા તમે આ જો આખા ગામ આખાને આ મેકઅપ ના થડા કરીને બગાડે મારા ધણીને બગાડે સાહેબ. જોયું બા આ ખોટા આરોપો મૂકીશ મારા પર તમારા બાપડો નહીં બોલ પણ જો ને લઈ હાલી છે આ ઘર છો સાચી વાત છે બા હું છું ગંગુ શું હું છું ઢીલા કોદાન જેમ બોલો હું શું ગંગુ આ રૂપલીને સમજાવો કઈક. શું બેન કરો છો આવું ના કરતા હોય તો શું ઝઘડો કરો? ઓહો બેન આ બેન ક્યાંથી થઈ ગઈ હે ખેતરમાં તો પાછળ આવે છે ને હવે બેન આ તારી બાયડીને સમજો બાયડીને હા ઓય બેન ના કે તો હું કે તને બાયડીને બાયડી કે ને તું વળી તને શું મેડમ કે એ તો આ ગામના પાદરે ગામના ચોરે મને બેન કે છે આ ખેતરમાં જો શું કરે છે હું બોલો ને મોઢામાં મગ ભરે છે ને કોઈ ધોકો તમને મેલે. હું ઝઘડવાનું ખોટું આ જો આને વાળી બેન નહીં કહેવાની આને ટીપો આને વડલાને ટોટલે જઈને બાંધો ગળો ફાંસો. ગગુ, હવે તારું મોઢું બંધ કર કપડા પહેર તમે જાઓ ને ભાઈ જાઓ જવા દો તમે લો અમારથી ભૂલ થઈ ગઈ બાપા એનથી ભૂલ થઈ ગઈ માફી માંગુ જવા દો તમે એનું પક્ષ કેમ ખેંચો છો તમે એનો પક્ષ કેને ખેંચો છો આટલા બધા હું ઝઘડ કરવાનું જોયું ને બા ઓલી રૂપલીનો પક્ષ ખેંચે છે. મને ખબર છે આખા ગામમાં તારી જ વળવળ હોય બીજો ધણી હોય તો તમારા હાથમાંથી લાકડું લઈને ઠોકે ને મેં કેડ ઉપર તો કેડ બેડ ભાંગી નાખે. આ રમીલા હારે બાધી આ સંગી હારે બાધી ના આ જીવની હારે બાધી હું બધાને ધોકા મારતો ફરું થોડુંક સુધરી જાવ તો કપડા ધોવા આવીએ ને તો બધી બાયું રે ને જેવા તેવા છાંટા ઉડાડે પાણીના મને. બાપા તાથી કંટાળો બા રોજનું છું તોરા કપડા ધોવા હા આયા મોટા કપડા ધો આપણે હા આવે ને રૂપલી એટલે આ વખતે તો નક્કી જ કર્યું છે વડલે દોડ્યું લબડાવું ગળો ફાંસો કે ગળો ફાંસો જ દઈ દો એને નક્કી જ કર્યું છે આજ તો. જો તમે આવા દો હવે એના ઝટે ના જાણું ને તો મને કેજો ચુડેલ ના મારી હારી ડાકણ. કાલે છે ને સાંભળો કાલે છે ને તમે સવારમાંથી મારી વાડીમાં આવજો કામ કરવા બરોબર હું તમને 300 રૂપિયા મજૂરી આપી 300 રૂપિયા હા રોજના બરોબર અને પાણી વાળશો અમારા ખેતરમાં હે હા તો એના 200 રૂપિયા અલગ આપીશ બરોબર તો તું ને તાર છોકરો કાલથી મારી વાડીમાં આમાં મજૂરીમાં આવી જજો હો અને આ પોટલી ના પીતો બીતો નહીં હો ભાઈ પી મારવાડી એમ નહીં આવવાનું હા આ તમને ખબર મારી ગંગુ કેવી છે જીવ તો વાટી નાખશે નકર હા તમારે કેટલા માલ ઢોર છે અમારે તો હા બરોબર અને તમને શું કહું આ ભીમતી નો મેળો ભરાય છે તો મેળામાં તમારે છોડીને તમારા છોકરાને આ બધાને કેજો જાય અને પૈસા ની જરૂર હોય ને તો લઈ જજો હો હારો હાલો આ બધું જે મારે કામ કરવાનું છે તમે જાઓ સામે છે અલે એ ગોપલા આ ક્યારનો વાતો કરે છે જરા અહીં થાય હાય શું વાત છે ગોરી આજે અમાર ખેતરે રૂપલી તું હા રૂપલી આવી રૂપલી હું આવું મળીને આ ઘડી કામ કરો ખેતરમાં એ બોલ અરે બોલો રે રૂપા રાણી આ તો અમારી મેળીએ તું મારા હાટું બંગડી લઈ લો તે થોડી મોટી પડે છે આ ભાડાઓ હારું લાવી લખશું અરે રૂપલી તારા માટે જ લાવ્યો હતો એમ તો નો ગમતી હોય તો મને કહે છે હું તને બીજી દેવડાવી દેજો ગમે તો છે પણ જો આ નીકળી જાય છે આ તારા હાથ મિલાવ એવું લાગે છે મને હું પ્રેમથી લાવ્યો છે ને લે ફરીથી હું તને પહેરાવું તું પહેરી લે અલા પણ બગડી ઢીલી પડે છે આ ગોપલા હમત તો કેમ નથી અરે ગાંડી આ તારું માપ થોડું મોટું આવી ગયું હા
પણ તને નો ગમતી હોય ને તો તારા માટે બીજી લઈ આવીશ. બહુ સારું હા મને ઓલા ચાઇની હા મને ખબર છે તને ગંગુસ ગમે છે ના રે ના, તારી જેવું ઇંગ્લિશ બોલતા એને થોડી આવડે. આ તારું રૂપ, આ તારું જોબન, આ તારું અંગ એની જેવું થોડું હોય. તું તો એકદમ રૂપનો કટકો છો. અરે તારું નામ જ કેવું મસ્તીનું છે. મને તારું નામ બહુ ગમે. આ રૂપલી. આ તો મારો દાડા સુધરી ગયો. રૂપલી મારા ખેતરમાં તું. અરે ગોપલા હવે શાંત પર તને ખબર રૂપલી, આખા પંથકમાં તારું જેવું જોવન કોઈને નથી. આ તારા આ તારી કમર નાગણ જેવી હો. ગોપલા એવું થયું હા આ માને છે ને આ સેન્ડવિચ ઉપર બટર ના લગાવીશ. આપણે પાણી આગળ આપણે કુએ તો શું કરતો હતો હું આ તારી બાયડીનો પક્ષ લેતો હતો અને મને કેવું બોલતો હતો પણ રૂપલી મને ગંગુથી બહુ જીભ લાગે. અને તને ખબર, જો હું ચાતન બેન નો કહેતો તો મને ધોકે જીભ લાગે. મને સમજ ને હું તને કેટલો પ્રેમ કરું છું ગાંડી. તે હું કરતી હતી આ મરદ જાણીને પ્રેમ કરતી હતી પણ તું તો બાયલો નીકળ્યો. આ બાયડીથી ડરવાનું શું હા પણ શું કરું, મારી બાયડી છે ને તો મને બીક નો લાગે. તને લાગે સમાજમાં ઝઘડો થઈ જાય. અને હા, આપણે શું નક્કી કર્યું તું કે આપણી બેની પ્રેમની વાત કોઈને નહીં કરવાની, કોઈને નહીં કરવાની. મેં કોને કીધી હા આખા ગામના ભાઈડા મારી પાછળ પડ્યા છે અને હું અહીં તારી પાછળ છું કે નહીં હા, મને ખબર છે કે તું તો મને જ પ્રેમ કરે છે ગોંડી. બસ હવે ગેગલીનો થામા સાંભળ આ જીવત કરવાની તો ભૂલી જ ગઈ છું કેને જો આજે ઘરે છે ને ઢોકળા બનાવ્યા છે તારા હાટું. આજ તો હું પેટ ભરીને ખાઈ રાખજે. મારા માટે રાખજે તારા હાથના બનાવેલા ઢોકળા. પણ સાંભળ તો ખરો બોલ ને. ઢોકળા ઉપર ભેભરવા માટે છે ને અરે કોથમીર જોઈએ છે દાણા. અરે ગાંડી, આ પૂછવાનું હોય આ બધું ખેતર તારું તો છે. જા ઓલા શેઢે જોઈ, ઓલો શેઢો દેખાય ને ઓલા પણ આખી લાઈન છે ને કોથમરીની છે. જોઈ એટલી લઈ લે. હમણાં ગઈ ને હમણાં અરે વાંધો નહીં રૂપલી, આવું છું. ઢોકળા ખાવા. આ ગોપલાના ખેતરમાં તો ધાણા તો હારા ઉગ્યા છે. કોથમીર આખું ખેતર છે. શું કરું આ કોથમીર ને શાકભાજી ને પૈસા લેવા માટે તો આ જાત જાતના પેંતરા કરવા પડે છે મારે. અને એની બાયડીને શક છે કે હું એને પ્રેમ કરું છું. આખા ગામના મારા તો મરી ગયા છે કે બાયલાને પ્રેમ કરું. કોથમીર તોડવા દો. હા એ છું તો બે ચાર જોડી વધારે લઈ જ લઉં. આઈ મારા ખેતરમાં ધાણા ચોરવા આઈ નહીં. કેમ કા ધાણા ચોરી કરું છું? હે મારા ખેતરમાં આલી સૂટી સૂતે એક 10 રૂપિયાના ભિખારણ ધાણા લીલા હતી. હે મારા ખેતરમાં ધાણા લેવા આવીશું. શરમ કર શરમ રૂપલી શરમ કર. આ મેકઅપ કરવાના પૈસા આવે, ધાણા લાવવાના પૈસા નહીં આવતા. કલમુહી ઓહો કલમુઈ તું છે હું નહીં. હા અચ્છા ચોરી નથી કરતી હા ધાણાની. આ તારા ગોપલાને પૂછીને જે ધાણા લીધા છે. હા ગોપલાને હું પૂછવાનું, મને પૂછવાનું આ ખેતરની ધણિયાળી હું છું. ઓહો બિચારો આખો દિવસ રાત દિવસ મજૂરી કરી અને ખેતર ખેડે અને કે છે ધણિયાળી હું છું. બિચારો મેલું એક
દેખાડો બિચારો કોને કહું છું તું આખા ગામના છોકરાને ને મારા ધણીને બગાડવા બેઠી છું ઓહો જા તારો ધણી વિદેશ ગયો છે તું કેમ ના ગઈ લો જો આ ધણીને જાણે હું જ બગાડું છું હે આ તારી જોડે રહીને બાયલો થઈ ગઈ છે બાયલો હા બાયલો કોને કહું છું તારો ધણી બાયલો ઓહો તારો તું શું કરેશ ને તારા ધણીને બધી ખબર પડે છે એટલે તો તને મેલીન વિદેશ નાહી ગયો ઓહો તો વિદેશ છે ને કમાવા ગયો છે કમાવા હા એ ત્યાં કમાવે અને તું અહીંયા ઉડાડ લજ્જામણી શરમ કર ને કા લાકડું ધોકા ભેગું એક ફોડી મેલીશ મારી વાડીમાં ધાણા લેવા આવીશું એમ બોલાય ગોપલા ને અલા ગોપલા નહીં આવે કેમ નહીં આવે તો નહીં આવે હા હું બોલું છું ગોપલા આવે દિલે આવે તો એ ગોપલા અને સાંભળ ભિખારણ 10 રૂપિયાના ધાણા લઈ લેતી હોતો મારા ખેતરમાં આવી અને બહુ ગોપલો ના કર નકર બેહી જા મારા ધણીનું ઘર માંડ મારી હોશ હાય જોજો કેવું બોલે છે આવા દે ગોપલા ને આવા દે ગોપલા ને લે હું જ બોલાવું છું તે બોલા તારા ગોપલા ને અરે બોલાઈશ એક મારી ભેગ તો ગોપલો મૂતરી જાય ને ફફડી તે તો જાય મૂત્રે જ છે હા તે મૂતરે જ ને મારો ધણી છે હાથ ફેરા ફરીને આવીશું તારી જેમ નહીં લખાણ કરીને આવીશું બોલતી જ નહીં ને કાં તો મગજ ઠેકાણે જ નથી આ કહી દીધું એક લાકડા ભેગું માથું ફોડ નાખીશ હવે ચૂપ માર એ આ ગોપલો તારો જો અહીંયા તો એ ગંગુ આવ્યો આ તો બરી ગયો અરે આ તો બરી ગયો બોલ ગંગુ આ કલમુઈ આપણા ખેતરમાંથી ધાણા ચોળ્યા તમે આને દંડો આ લો અને એનું માથું ફોડ નાખો અરે માથું ફોડી નાખ્યું ને પોલીસ કેસ થાય ના ગંગુ એ આટલા ધાણા લીધા એમાં હું રાડું ધણા મારે છે જોયું આ મને કે છે તું ધાણા ચોરે છે આ ગોપલા તેનો તો કીધું ધાણા લઈ લો બોલો કે મોઢામાં મગ ભર્યા છે બોલો બોલતા નહીં રૂપલીને ભારે પછી તો ગરગરાવું થઈ જશો એવું કાંઈ નથી ગંગુ એને મને કીધું થોડા ધાણા લેવા છે એ ઢોકળા બનાવ્યા છે ઢોકળામાં ઢોકળા જેવી તો શું હજી જોયું મારે છે નહીં હા બળ ગોપલાએ શું કીધું કે એને જ કીધું છે ધાણા લેવાનું સમજી અને મને કહે છે ચોર શક્તિ નથી તમે કીધું ધાણા લેવાનું પણ એને કીધું હું દોરાને ધાણા ખવડાવી દઈશ પણ આ કલમુઈને મારા ખેતરનું એક ધાણાનું પાંદડું નહીં લેતો તને લીધા ને તો મારી માતાજી માં કરે તને રાતો રાત ઝાડા થાય ધાણા જેવા ઝાડા થાય હું તો કહું આ છેલ્લી વાર મારા ખેતરમાંથી નહીં આવતી કોઈ હાલ ઉપર હવે છેલ્લી વાર કહું છું આ જવા દઉં છું નકર તો તને તારું શક્તિનું ધાવણ યાદ કરાવી દઉં હજી તું આ ગંગુનો આ જાઉં છું હું બધું ખાતર લખાઈ ગયું સાણામ કોદરા હવે આ મારી હાડી પેલી રૂપલી જ્યારથી ગામમાં આવી છે ને મારા ધણીને બગાડ્યો ગામ આખાને બગાડ્યો આનું મારે કંઈક કરવું પડશે હું એક તો સવારમાં કપડાં ધોઉં ચાણ વાસીદા કરું પાછું અહીંયા ભેંસના કોદરા નાખવા આવું કેટલું કામ કરું મારે કંઈક તો કરવું પડશે ભૂખી થઈ તું સવારે નતું આપ્યું તને ચારો ખાવા હે રે હું આવું છું હમણાં હો રૂપલીનું કંઈક મારે કરવું ચારીને બહુ ભૂખી થઈ છે એને ઘાસ આલ દો જોને હામું જોઈ રહી છે જોને પેલી રૂપલીની ભેંસ એના જેવી ભેંસ જેવી છે આ મારી રૂપા પાડું લે ખા બેટા તને તો નહીં આલું જો પેલી રૂપલીની ભેંસ કેવી જોવે છે તારી હામું અને જોઈને દાની નજર લાગે છે ખા હો જલ્દી ખા ને મોટી થા આની કરતા છે ને વધારે દૂધ આલજે હો હા લે ખા આ રૂપલીની ભેંસ રહી ને એ તો નથી હારી હો તને આપું છું તો ખાતી કેમ નહીં હે ત્યાંની નજર લાગી છે તને નથી લાગી હે તો ખાઈ લે ચલ હા કેટલી વાર કહ્યું હો કે આ તારી આ નાનકડી ભેંસને ચારો છે ને થોડો આગો ના ખા આ તારું પાડા જેવું શરીર જોઈને છે ને આ મારી ભેંસ છે ને પીઆઈ છે એ બોલતી ને પાડા જેવું શરીર હા તારી ભેંસ પાડા જેવી ને તું પાડા જેવી બોલી મોટી મારી ભેંસ મોટી થા એમને એમ કે મોટી ના થાય મોટી થતા છે ને આ 2-5 વર્ષ નીકળી જાય આ મારી બિચારી ડાઈ છે ને એટલે તારે બહુ મરચા બળે છે બરાબર હા સારું મરચા પડે આ મારી ભેંસ તો છે ને રોજનું 35 લીટર દૂધ આપે છે હા આ તારી ભેંસ જેવું નહીં તે તું 35 લીટર હું એકલી પી જાઉં છું ડેરીએ ચડાવું છું દૂધ એટલે તો તું આ ભેંસ જેવી છું દૂધ પીવું છું તો મારી ભેંસ નું પીવું છું હા આ તારી ભેંસ નું નથી પીતી હા
અલી તે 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 કઈ નિયમ લઈને આવીશું તું મેં જો બાજવા આવીશું આ ગામમાં બીજું તને કોઈ મળતું જ નથી હે મને મારા ધણીને ભાળી ગઈશું ભાજપની બલ્લા તારું નખો જાય તે તારા ધણીને આમ નાડે બાંધીને રાખી હોય તો હા આ તારો ધણી મારી પાછળ પડશે ગોપલો હા તું તારા ધણીને ઘાઘરે બાંધીને રાખતી હોતો તે મારો ધણી તો વિદેશ છે વિદેશ હા એટલે તો ફાટી હાલીશું હું મારા ધણીને નાડે બાંધું કે મારા ઘાઘરે બાંધું કે મારા પોલકે બાંધું કે મારા દુપટ્ટે બાંધે તારા બાપનું શું જાય છે ખાલી હું તો કહું ગમે તે બાદ પણ મારી જોડે હું લેવા આવે છે તારો ધણી બહુ બોલતી નહીં ને કા ભેંસના કોદળા ને તારા મોઢા પર ઠોકી સા હાલી સૂટી સૂતે કોઈ જરૂરત નહીં એમને મજૂરી રૂપાડી લાગે છે આમ ફરતો તારો હાથ લઈ તો આ તારી ને મારી તો સેમ બંગડી છે પણ મોટી ક્યાંથી લાઈ? ચોરી ગઈ હતી ને મારા ઘરથી સાચું બોલ ચોરંટી બોલ નકો કોદળો લઉં છું બોલ જલ્દી એક મિનિટ ઉભી આ જો આ મને મોટી પડે છે મેં નક્કી કીધું તું ગોપલાને આ ભાડા છાપતું બંગડી લાઈ છે નક્કી ગંગુ માટે લાઈ આવીશ એટલે ગોપલા જઈને આપણી બંગડી હા, બતાઈ ગોપલા તો મારું માપ છે હા એ તો મારે આવી ગઈ મને ઢીલી પડતી હતી તારા કરતા મારો હાથ નાનો છે આજે મારી બંગડી આલી લે મંગળસૂત્ર લઈ જા લે અરે લઈ જા રાત હો લે અરે ગંગુ હું કકડાટ કરે છે એની હારે અરે ગંગુ શું છો અરે રવાનું બંધ કર હું થયું કાળું મોઢું કરીને આયા તમે આ કલમુઈમાં હું કે મારા બંગડા ગોતું રોજ કે મારા બંગડા ઓછા કેમ છે તાર તો તમે મારા બંગડા આ કલમુઈને આપે છે અરે રવાનું બંધ કર ગંગુ હાલો મારું ગંગુ એમાં એવું થતું હતું અરે ભૂલ થઈ ગઈ મને માફ કરી દે આજ પછી કોઈ જ આવું નહીં કરું ગંગુ મને માફ કરી દે હવે આનું કોઈ મોઢું ન જો મને માફ કરી દે ગંગુ આ તો ઈ ગંગુ એમને મારો બીપી વધી ગયું હું રોજ સવારે 3 વાગે તે કરું આખા ખેતરનું કામ કરું તમારી પર વિશ્વાસ રાખું અને તમે બે રંગરલિયા મનાવો એટલે જ હું મારા ખેતરમાં ધાણા વીણવા આવી હતી અરે ચૂપ કર મારા જ્યાની અરે મારા નસીબ ફૂટલા છે કે ઓની જોડે રંગરોલી મને આ પકડ તારી બંગડીઓ લે પકડ લઈ જા પહેરાઈ ગઈ ને લો આ પહેરા બહુ શોખથી તાણું લે પહેરાઈ 4 પહેરાવી હતી ને લો લે પહેર મારી બંગડી મારી ભૂલ થઈ ગઈ ગંગુ મારી ભૂલ થઈ ગઈ હવે કોઈ નહીં એવું નહીં કરું તમને બંનેનું ગામના સરપંચ જોડે લઈ જઈશ અને મારો ન્યાય માંગીશ અરે મારા હાથી જોતી મારી બંગડી પકડે પેલા પાણીની કુંડીએ મધુબા આયા હતા ને અમારે લાકડું લઈને એમને હું બોલાવીશ અને હું કહીશ કે કોઈ દી માફ નહીં કરું કોઈ દી નહીં કરું આની જઈ તમે કર્યું મેં કર્યું હોત તો તમે મને માફ કરત આ તો અરે તને તો હું ગળું દબાઈ દઉં જો આજે બંગડી આલી કાલે મંગળસૂત્ર આલજો પરમ દિવસે તો પૂર્ણ ડબ્બી આલજો અને છોકરાએ પેદા કરજો અરે ભગવાન એ જોજો આવા લપડા બપડા કરતા નહીં તમારા ઘર ટૂંક છે આવા બંગડા હાટું ઘર અને આવ્યું તો આવે ને જાય પણ તમારી બાયડી હાચવજો ગંગુ મને તારા વગર નહીં ગમે ગંગુ મારું તારે મારું ગંગુ મને મૂકીને વહી ગઈ ભગવાન બોલ ને ચંદુડા આ ગામમાં વાતો થાય છે કે તારો ને ગોપલાનો ચક્કર ચાલી રહી છે અરે ના રે ના કોણ કીધું તને આ ગામના પુરુષો મરી ગયા છે તે ગોપલા જોડે મારું ચક્કર ચાલે હા અને હા આ તો મારો વર છે ને તને ખબર તો છે વિદેશ છે 5 વર્ષથી વિદેશ ગયો છે હા તો હું એકલી પડી ગઈ છું અને હા આ ગોપલાને તો 50 વીઘા જમીન છે એના ખેતરમાં શાકભાજી કોથમીર દાણા પાલક કેટલું બધું ઉગે છે અને મારા પૈસાની બધી જરૂર પડે ને એટલે થોડો ને વેતરી કાઢ્યો તો હા બાકી મારે કે આ મરદોની કમી છે તે ગોપલા પાછળ પડું અને લોકો તો ગામ તો આખું વાતો કર્યા કરે ગામનું સાંભળવાનું નહીં આ તું જો આટલો દેખાવડો છે તું ગોપલામાં પાછળ પડું તું જ કે જો હેડ ચંદુડા આપણે છે ને આજે પેલું પિક્ચર જોવા જવું છે એનિમલ હે તો તું મને લઈ જા ચલ હેડ હાય હાય આ કલમુઈ આવી નીકળી
મૂકું નહીં હો. ના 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 તમે થોડાક બસ સુધરી જાઓ એટલા જ કહીએ છે બરાબર કે બૈરું ઈ બૈરું ને પરાકી બાયું એ પરાકી બાયું ના આપણે પરાકી બાયુના રંગરૂપ જોઈને મોહાઈ જઈએ અમે ગમે એવા છીએ ને તોય અમે તમારા છીએ અને અમને જ લાગણી થશે એ રૂપલીને નહીં થાય. સાચી વાત ગંગુ, આજે મને મારી ભૂલ સમજાઈ ગઈ. આ પત્ની ઘરના કામકાજ કરે, નાના ખેતરમાં કરે, વાહિદા કરે, ઘરે આવીને રસોઈ બનાવે, અમારા લુગડા ધોવે, અને અમે આવી નાની મોટી ભૂલું કરીને અમારા ઘર સંસાર તોડી નાખીએ છીએ. પણ ગંગુ, આજથી મને તારા હમો કોઈને હમું નહીં જો. મારી ભૂલ થઈ ગઈ. બસ હાથ નથી જોડવાની જરૂર, બસ તમે સુધરી જાઓ. અને હવે એટલે જ કહું છું કે બૈરું એક બૈરું હોય અને પારકી સ્ત્રી એક પારકી સ્ત્રી હોય બરાબર. આજે કોઈના પર ભરોસો કરવા જેવું નથી. આજે બધા પૈસા રૂપિયા હશે ને તો તમારી આગળ પાછળ ફરશે, પણ બૈરું એક એવું છે કે તમારી જોડે કંઈ બી નહીં હોય ને તો આ જીવન તમારી જોડે રહેશે અને તમારા હરેક દુઃખમાં ચાલશે બરાબર. એટલે જ કહીએ છે કે બૈરું એ બૈરું અને એક પરાકી સ્ત્રી એ પરાકી સ્ત્રી. તો મેં ભૂલ કરીને એવી તમે નો કરતા હો. ગંગ ગોપા ગંગ ગોપા